ગુડ મોર્નિંગ ડિયર સ્ટુડન્ટ્સ. ધોરણ 2 વિષય અંગ્રેજીમાં આપણે ચેપ્ટર નંબર 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. ઓકે, આ ચેપ્ટરનું આપણે રિવિઝન કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો અહીંયા આ ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પ્રાણીઓ અને પક્ષીઓના જુદા જુદા અવાજ જે છે, ઓકે, એના અવાજને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે, તેનો સ્પેલિંગ શું થાય અને તેનો ગુજરાતી અર્થ શું થાય છે, એ આપણે આ ચેપ્ટરની અંદર સમજવાનું છે. લાસ્ટ વિડીયોની અંદર મેં તમને સમજાવ્યું હતું. ઓકે, પ્રાણીઓના નામ લખ્યા હતા. ઓકે, અને તેની સાથે તેના અવાજનો શબ્દ લખ્યો હતો અને એનો અર્થ શું થાય, એનો ઉચ્ચાર શું થાય, એ પણ તમને મેં સમજાવ્યું હતું. તમારી ટેક્સ્ટ બુકની અંદર વિદ્યાર્થી મિત્રો સરસ મજાની ચિત્ર સાથેની સમજૂતી આપવામાં આવેલી છે. એટલે કે ચિત્રમાં પ્રાણીઓના ચિત્રો આપવામાં આવેલા છે અને ચિત્રની નીચે એ પ્રાણીનું નામ અને તેના અવાજના શબ્દો આપવામાં આવેલા છે. તો એ સૌથી પહેલાં આપણે સમજી લઈશું. ઓકે, તો સૌથી પહેલું જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે ડોગનું. ઓકે, અને ડોગના અવાજને બાક કહેવામાં આવે છે. BARK, બાક. બાક એટલે થાય ભસવું. તો અહીંયા અ ડોગ બાક્સ એવું થાય, એવું લખાય. ત્યાર પછી ચિત્ર આપવામાં આવેલું છે કેટનું. ઓકે, અને કેટના એટલે કે બિલાડીના અવાજને મ્યુ કહેવામાં આવે છે. MEW. મ્યુ એટલે થાય મિયાવ મિયાવ કરવું. તો અહીંયા કેટ મ્યુઝ લખ્યું છે. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે ગાયનું. ઓકે, એને અંગ્રેજીમાં કાવ કહેવામાં આવે છે અને ગાયના અવાજને મૂ કહેવામાં આવે છે. MOO. મૂ એટલે થાય ભાંભરવું. ઓકે, તો અહીંયા કાવ મૂઝ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે ઘેટાનું. એને અંગ્રેજીમાં શીપ કહેવામાં આવે છે અને એ ઘેટાના અવાજને ઇંગ્લિશમાં બ્લીટ કહેવામાં આવે છે. BLEAT, બ્લીટ. ઓકે, બ્લીટ એટલે બે બે કરવું. તો અ શીપ બ્લીટ્સ લખેલું છે અહીંયા. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે ભૂંડનું. એને અંગ્રેજીમાં પીગ કહેવામાં આવે છે. ઓકે, અને ભૂંડના અવાજને ગ્રન્ટ કહેવામાં આવે છે. GRUNT, ગ્રન્ટ. ગ્રન્ટ એટલે દરકવું. તો અહીંયા પીગ ગ્રન્ટ્સ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે ગધેડાનું. ઓકે, એને ઇંગ્લિશમાં ડોંકી કહેવામાં આવે છે અને એના અવાજને અંગ્રેજીમાં બ્રે કહેવામાં આવે છે. BRAY, બ્રે એટલે ભૂંકવું. તો અહીંયા આ ડોંકી બ્રેજ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો ક્રોનું. ઓકે, ક્રો એટલે કાગડો. ઓકે, અને એના અવાજને કો કહેવામાં આવે છે. CAW, કો એટલે કા કા કરવું. તો અહીંયા ક્રો કોઝ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો આપવામાં આવેલું છે કૂકડાનું. એને ઇંગ્લિશમાં કોક કહેવામાં આવે છે. COCK, અને એના અવાજને અંગ્રેજીમાં ક્રોઝ કહેવામાં આવે છે. CROW, ક્રો. ક્રો એટલે કુકડે કૂક કરવું. તો અહીંયા લખ્યું છે કોક, ક્રોઝ. CROW, ક્રો એટલે કાગડો પણ થાય અને CROW, ક્રો એટલે કુકડે કૂક પણ થાય. ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો બતકનું છે. ઓકે, એને ઇંગ્લિશમાં ડક કહેવામાં આવે છે અને એના અવાજને અંગ્રેજીમાં ક્વેક કહેવામાં આવે છે. QUACK, ક્વેક એટલે બતકનો અવાજ. તો અહીંયા લખ્યું છે ડક ક્વેક્સ. ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો મરઘીનું છે. એને ઇંગ્લિશમાં હેન કહેવામાં આવે છે અને મરઘીના અવાજને ક્લક્સ કહેવામાં આવે છે. CLUCK, ક્લક. ક્લક એટલે મરઘીનો અવાજ. તો અહીંયા લખ્યું હેન ક્લક્સ. ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો કબૂતરનું છે. ઓકે, એને ઇંગ્લિશમાં ડવ કહેવામાં આવે છે. DOVE, અને કબૂતરના અવાજને કુ કહેવામાં આવે છે. COO. ઓકે, કુ એટલે થાય ગુ ગુ કરવું. તો અહીંયા ડવ કૂઝ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર લાયનનું છે. સિંહનું ચિત્ર આપવામાં આવેલું છે અને સિંહના અવાજને અંગ્રેજીમાં રોર કહેવામાં આવે છે. ઓકે, ROAR, રોર એટલે ગર્જના કરવી. તો અહીંયા અ લાયન રોર્સ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે હોર્સનું. ઓકે, હોર્સ એટલે ઘોડો. ઓકે, ઘોડાના અવાજને નેઈ કહેવામાં આવે છે. NEIGH. ઓકે, નેઈ એટલે હણહણવું. ઓકે, તો અહીંયા હોર્સ નેઈઝ લખેલું છે. ત્યાર પછીનું ચિત્ર એલિફન્ટનું છે, એટલે કે હાથીનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, અને હાથીના અવાજને શું કહેવામાં આવે છે, ઇંગ્લિશમાં ટ્રમ્પેટ કહેવામાં આવે છે. TRUMPET, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. તો અહીંયા લખ્યું એન એલિફન્ટ ટ્રમ્પેટ. અને લાસ્ટ જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે બકરીનું. ઓકે, એને ઇંગ્લિશમાં ગોટ કહેવામાં આવે છે અને બકરીના અવાજને બ્લીટ કહેવામાં આવે છે. BLEAT, બ્લીટ એટલે બે બે કરવું. ઓકે, અ ગોટ બ્લીટ્સ. તો અહીંયા આ રીતના ચિત્ર સાથે વિદ્યાર્થી મિત્રો પ્રાણીઓ અને પક્ષીઓના અવાજના સ્પેલિંગ તમને આપવામાં આવેલા છે. ઓકે, અહીંયા ગોટ અને શીપ બંનેના અવાજને અંગ્રેજીમાં બ્લીટ કહેવામાં આવે છે. BLEAT.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે એક્સરસાઇઝ જોઈશું. તો અહીંયા જો બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રાણીઓ પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને પ્રાણીઓના ચિત્રો આપવામાં આવેલા છે. ઓકે, બંને સાઈડ, અને મિડલની અંદર એ પ્રાણીઓના અવાજના સ્પેલિંગ આપવામાં આવેલા છે. તો તમારે શું કરવાનું છે, તો જે ચિત્ર જે પ્રાણીનું છે એ પ્રાણી નીચે તે ચિત્ર ની નીચે તમારે એ પ્રાણીનું નામ અથવા તો પક્ષીનું નામ બોક્સમાંથી શોધીને લખવાનું છે, અને ત્યાર પછી તે જ ચિત્રને તેના અવાજ સાથે મેચ કરવાનું છે. એક એક્ઝામ્પલ જુઓ, અહીંયા ચિત્ર આપવામાં આવ્યું છે એલિફન્ટનું. તો એન એલિફન્ટ, તો એના અવાજને ટ્રમ્પેટ્સ કહેવામાં આવે છે. તો અહીંયા ટ્રમ્પેટ સાથે મેચ કરેલું છે. ઓકે, તો અહીંયા એલિફન્ટ શબ્દ અહીંયા બોક્સમાંથી લીધેલો છે. ત્યાર પછીનું ચિત્ર જુઓ વિદ્યાર્થી મિત્રો, હોર્સનું છે. ઓકે, સ્પેલિંગ છે એનો HORSE, હોર્સ એટલે ઘોડો. ઓકે, તો અહીંયા છે બોક્સની અંદરથી સ્પેલિંગ લઈને અહીંયા લખ્યો ખાલી જગ્યાની અંદર. ઓકે, ત્યાર પછી જુઓ એના અવાજને શું કહેવામાં આવે છે, NEIGHS, તો એની સાથે મેચ કર્યું. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે કાવનું. ઓકે, તો અહીંયા લખ્યું કાવ, અને એના અવાજને મૂ કહેવામાં આવે છે MOOS, તો એની સાથે મેચ કર્યું. ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો સિંહનું આપવામાં આવેલું છે. તો અહીંયા લખ્યું સિંહ, અંગ્રેજીમાં લાયન કહેવામાં આવે છે. તો અહીંયા નીચે લખ્યું લાયન, લાયન. ઓકે, તો એના અવાજને રોર કહેવામાં આવે છે ROAR. ઓકે, તો અહીંયા લાયન ચિત્રને તેના અવાજ સાથે મેચ કરેલું છે, લાયન રોર્સ. ત્યાર પછી ચિત્ર આપવામાં આવેલું છે કબૂતરનું. ઓકે, તો અહીંયા કબૂતરને અંગ્રેજીમાં ડવ કહેવામાં આવે છે, તો ડવ. ઓકે, અને એના અવાજને કૂઝ કહેવામાં આવે છે COOS. ઓકે, તો અહીંયા કૂઝ સાથે તેને મેચ કર્યું. ઓકે, ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો કુકડાનું છે, એને ઇંગ્લિશમાં કોક કહેવામાં આવે છે COCK. તો અહીંયા કોક લખી દીધું છે, અને એના અવાજને અંગ્રેજીમાં ક્રો કહેવામાં આવે છે CROW. ઓકે, તો અહીંયા ક્રો સાથે તેના અવાજને સાથે એ ચિત્રને મેચ કર્યું. અને લાસ્ટ ચિત્ર આપવામાં આવેલું છે એ છે ગોટનું. તો અહીંયા નીચે ગોટ લખી દીધું, અને એના અવાજને બ્લીટ કહેવામાં આવે છે BLEAT. ગોટ એટલે બકરી, અને એના અવાજને બ્લીટ કહેવામાં આવે છે. ઓકે, તો અહીંયા એના અવાજ સાથે જે ચિત્ર જે છે ચિત્રનું જે ચિત્રમાં જે પ્રાણી જે છે, જે પક્ષી છે, એના અવાજ સાથે, એના અવાજના શબ્દ સાથે આપણે મેચ આ રીતે કર્યા. બીજા નંબરની એક્સરસાઇઝ સેમ એવી જ છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ તમારે બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રાણીઓ પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. ઓકે, તો અહીંયા જો ચિત્ર આપવામાં આવેલું છે પહેલું, એ છે ડોગનું. તો અહીંયા લખ્યું ડોગ, DOG ડોગ. ઓકે, એના અવાજને બાર્ક કહેવામાં આવે છે BARKS. તો અહીંયા બાર્ક સાથે મેચ કરી દીધું. ઓકે, ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે શીપનું, SHEEP, શીપ. શીપ એટલે થાય ઘેટું. ઓકે, અને એના અવાજને અંગ્રેજીમાં બ્લીટ કહેવામાં આવે છે. ઓકે, BLEATS. તો અહીંયા બ્લીટ સાથે મેચ કરી દીધું. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે પીગનું. તો અહીંયા લખ્યું PIG, પીગ. ઓકે, અને પીગ જે ભૂંડ જે છે એના અવાજને અંગ્રેજીમાં ગ્રન્ટ કહેવામાં આવે છે GRUNT. તો એની સાથે મેચ કરી દીધું. ત્યાર પછીનું ચિત્ર આપવામાં આવેલું છે ક્રોનું. ઓકે, CROW, ક્રો એટલે કાગડો. એના અવાજને કો કહેવામાં આવે છે CAWS, કોઝ. એની સાથે મેચ કરી દીધું. ત્યાર પછીનું ચિત્ર છે કેટનું. ઓકે, CAT, કેટ એટલે બિલાડી, અને એના અવાજને અંગ્રેજીમાં મ્યુ કહેવામાં આવે છે MEW. ઓકે, MEWS. તો અહીંયા એની સાથે મેચ કરી દીધું. ત્યાર પછી ચિત્ર આપવામાં આવેલું છે ડોંકીનું. તો અહીંયા લખ્યું ડોંકી, DONKEY, ડોંકી, અને એના અવાજને બ્રે કહેવામાં આવે છે. તો એની ચિત્રને તેના અવાજ સાથે મેચ કરી દીધું BRAYS. ત્યાર પછીનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો ડકનું છે, DUCK, ડક એટલે બતક. ઓકે, એના અવાજને ક્વેક કહેવામાં આવે છે. સ્પેલિંગ છે એનો QUACK. ઓકે, તો અહીંયા એ ચિત્રને તેના સ્પેલિંગ સાથે, એટલે કે તેના અવાજના શબ્દ સાથે આ રીતે મેચ કરેલું છે. અને લાસ્ટ જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે મરઘીનું. ઓકે, એને ઇંગ્લિશમાં હેન કહેવામાં આવે છે. તો અહીંયા લખ્યું હેન, અને હેન એના અવાજના શબ્દને, એટલે કે એના અવાજને ક્લક કહેવામાં આવે છે CLUCK. તો અહીંયા એ ચિત્રને તેના અવાજના શબ્દ સાથે મેચ કરીશું આપણે CLUCKS, હેન ક્લક્સ. ઓકે, તો અહીંયા જુઓ અ ડોગ બાર્ક્સ, અ શીપ બ્લીડ્સ, અ પીગ ગ્રન્ટ્સ, અ ક્રો કોઝ, a cat mews, a donkey brays, a duck quacks, a hen clucks. Okay, an elephant trumpets,
અ હોર્સ neighs, a cow moos, a lion roars, a dove coos, a cock crows, a goat bleats. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો બે એક્સરસાઇઝ તમારી ટેક્સ્ટબુકની અંદર આવે છે જે આપણે અત્યારે સોલ્વ કરી છે. ઓકે, તો નેક્સ્ટ જે એના પછીની જે એક્સરસાઇઝ જે છે આ ચેપ્ટરના રિલેટેડ એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ઓકે, થેન્ક યુ.